नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। हे शहर तणी माहिती लावे करता वात मजानी, कला ज्ञान ने वातो करता बने रात दीवानी। ना कोई टेंशन ना कोई पेंशन ना वाक्य विवाद आछे। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। हर शहर तणी माहिती लावी करता वात मजानी, कला ज्ञान ने वातो करता बने रात दीवानी। ना कोई टेंशन ना कोई पेंशन ना वाक्य विवाद आछे। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। स्वास्थ्य ने क्या रे करता करता बात चित्रों ने, जग्न निष्णात या कोई हस्ती करतवा तो मुद्दा नी। ना कोई कारण ना राजकारण ना वाक्य विवाद मानो। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। नौकरी व्यापार या कोई धंधो आखो दिवस भले ने मंडो, फाफड़ा चटनी झापटी रात पड़े ने मानस पड़तो मंदो। बाधा ने पण करता साजा एवो अमारो वाद आछे। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। हाय मैं हूँ बॉबी देओल और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। हेलो मैं हूँ आदा खान और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। नमस्ते मैं हूँ अमृता राव और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। हाय मैं हूँ आदित्य रॉय कपूर और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। मैं हूँ तिस्का और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। हाय मैं हूँ विद्युत जामवाल और आप देख रहे हैं नमस्ते अहमदाबाद। हाय मैं हूँ हसलीन कौर एंड यू आर वॉचिंग नमस्ते अहमदाबाद। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। ओ है राजू श्रीवास्तव। नमस्ते अहमदाबाद। आप देख रहे हैं नमस्ते अहमदाबाद। यू आर वॉचिंग नमस्ते अहमदाबाद। नमस्ते अहमदाबाद, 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 नमस्ते अहमदाबाद। अहमदाबाद भरना ने गुजरात भरना प्रेक्षकों ने तिन को माना नमन। तमाम दर्शकों ने चंदन राठौड़ तरफ थी नमस्ते अहमदाबाद। हूँ अश्मित पटेल छू, नमस्ते अहमदाबाद। हूँ छू जसवंत दांगाणी अने आप जो ही रहा छो नमस्ते अहमदाबाद। नमस्ते अहमदाबाद। हाय दिस इज रूमी खान, नमस्ते अहमदाबाद। नमस्ते अहमदाबाद। नमस्ते मारो नाम शिवा छे, नमस्ते अहमदाबाद। नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। आछे नमस्ते अहमदाबाद, नमस्ते अहमदाबाद। आओ अंदर करो अंदर, एक नंबर माटे एक रुपया ना, बे नंबर माटे पांच रुपया। नौकरी पैसा तो हलवा पड़ से। हाँ अंदर डबलू नहीं। हाँ तो ऐठी बान ने करी। तू टाइगर्स। महारानी औकात नहीं, मारी हमें आंखों मिलावानी, मारी सोड़ी ना सपना जो वसु। आज की एक महीना में हूँ तम हंधाई ना मारी औकात बताए। अवर रोवाना दाड़ा आवाना से तम हंधाई ना। आई चो। आओ अंदर करो अंदर, एक नंबर माटे एक रुपया ना, बे नंबर माटे पांच रुपया।
આજે નો દીયું આતું કોજો આજે નો તો નેકરી હોય કે નો નેકરી હોય પૈસા તો આલવા પડશે હા નમસ્તે અમદાવાદ દર્શક મિત્રો હું કેતલ આપનું સ્વાગત કરું છું આપના મનપસંદ શોમાં જેનું નામ છે નમસ્તે અમદાવાદ દર્શક મિત્રો આપ સૌ જાણીએ છીએ કે એવી ગુજરાતી ફિલ્મ આવી ગઈ જેણે જૂની તમામ ગુજરાતી ફિલ્મોના રેકોર્ડ્સ તોડી નાખ્યા જી હા એ ફિલ્મ હતી છેલ્લો દિવસ પરંતુ એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ માટે છેલ્લી ના હતી એના જ દિગ્દર્શક ફરી એકવાર નવી ફિલ્મ લઈને આવ્યા છે જેનું નામ છે કરસનદાસ પે એન્ડ યુઝ આજે આ નવી ફિલ્મની સ્ટારકાસ્ટ આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે તો આ ફિલ્મ વિશે કેટલીક રસપ્રદ વાતો કરીએ આજ ફિલ્મના કલાકારો સાથે માઇકલભાઈ અમારા સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે ખૂબ ખૂબ આભાર આ ફિલ્મ વિશે તમારું કેરેક્ટર શું છે આ ફિલ્મ વિશે તમે તમારો કોઈ અનુભવ કહેવા માંગતા હો તો અમારા દર્શકોને તે જણાવશો તો સર છેલ્લો દિવસ ફિલ્મે જે પ્રકારની લોકપ્રિયતા મળી અને જે રીતનો પ્રેમ મળ્યો એ પ્રેમથી એક નવી જ ઉર્જા મળી ગુજરાતી કલાકારોને ગુજરાતી ફિલ્મ મેકરોને કે આપણે હવે ગુજરાતી ફિલ્મો બનાવવી જોઈએ દર્શકોને ગમે છે જો આપણે સારી ફિલ્મો બનાવીએ તો એટલે મને છેલ્લો દિવસના શૂટિંગ પછી જ કેડીભાઈ અને વૈશાલભાઈ કહી રાખ્યું હતું કે આવું કરસનદાસ પે એન્ડ યુઝ નામની ફિલ્મ વિચારી રહ્યા છીએ જેમાં તમને મુખ્ય પાત્રમાં વિચારીએ છીએ તો એ મારા માટે બહુ જ સરપ્રાઇઝિંગ વાત હતી કારણ કે છેલ્લો દિવસમાં મારું કેરેક્ટર જે હતું એ લગભગ એની લેન્થ જો તમે જુઓ તો 5-1 મિનિટ અથવા એનથી પણ ઓછી હશે પણ એ પાત્રને પ્રેમ બહુ બધો મળ્યો અને હવે આ ફિલ્મમાં મુખ્ય પાત્ર મળ્યું એટલે એ બહુ જ મારા માટે ચેલેન્જિંગ હતું એક તો કે આમાં ઘણું બધું એક મારે ઘણા બધા ઇમોશન્સ જે હતા એ બતાવવાના હતા અને બહુ જ ડિફરન્ટ આખું પાત્ર હતું અલગ ભાષા હતી આની અને સ્ક્રિપ્ટ એક જે છે આની એ સાંભળીને મને બહુ મજા પડી ગઈ કારણ કે આ પ્રકારનો મેં વિષય આજ સુધી કોઈ પણ ભાષાની સિનેમામાં મેં જોયો નથી હું પોતે પણ સિનેમાનો બહુ મોટો ચાહક છું પોતે પણ વર્લ્ડ સિનેમા જોઉં છું પણ પે એન્ડ યુઝમાં લવ સ્ટોરી મેં આજ સુધી નથી જોઈ મેં સ્વિટ્ઝરલેન્ડમાં લવ સ્ટોરી જોઈ છે કાશ્મીરમાં જોઈ છે દરિયામાં જોઈ છે રણ પ્રદેશમાં પ્રેમ થતો જોયો છે પણ એક શૌચાલયમાં પ્રેમ થતો મેં આજ સુધી જોયો નતો એટલે બહુ નવું મને આખું કન્સેપ્ટ લાગ્યું નવી જ થીમ છે યસ આખી નવી જ સબ્જેક્ટ છે નવી ભાષા છે એટલે બહુ આ કરવાની બહુ જ મજા આવી અને બીજું એમ કે જે અંદર આખી સ્ક્રિપ્ટની અંદર જે પ્રકારનું હ્યુમર છે અને સાથે સાથે આખી ફિલ્મ બહુ જ એન્ટરટેનિંગ છે પણ સાથે સાથે એક હળવી શૈલીમાં એક સામાજિક સંદેશો પણ છે કે આપણે સમાજમાં ઘણા બધા ભેદભાવ પ્રવર્તતા આપણે જોઈએ જે જાતિના નામ પર ધર્મના નામ પર અથવા કોઈ માણસ નાનું કામ કરતો હોય તો નાનો ગણીએ છીએ કોઈ માણસ મોટું કામ કરતો હોય તો એને મોટો ગણીએ છીએ એટલે જે ભેદભાવ હોય છે એના માટે પણ એક સંદેશ છે આ ફિલ્મમાં એટલે હસતા રમતા તમે એક બહુ જ મોટો મેસેજ આપ્યો છે યસ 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 એ પણ બહુ જ હળવી શૈલીમાં જે રીતે થ્રી ઇડિયટ્સ લગી રહ્યો મુન્નાભાઈ ઓ માય ગોડ જેવી ફિલ્મો છે એ ફિલ્મો કેવી એન્ટરટેનિંગ છે એવી જ આ ફિલ્મ છે તે તમે પરિવાર સાથે બેસીને જોઈ શકો એવી ફિલ્મ છે અને આશા રાખીએ છીએ કે છેલ્લો દિવસ જેવો પ્રેમ મળ્યો છે એનથી બમણો પ્રેમ આ ફિલ્મને મળે કેમ કે એનાથી બમણી મહેનત અમે આ ફિલ્મમાં કરી ઓફકોર્સ મળશે તમે આખી મહેનત કરી છે તો એ મહેનત રંગ જરૂર લાવશે છેલ્લો દિવસમાં તમારો રોલ ભલે નાનો હતો તમે કહો છો કે હાર્ડલી 5 મિનિટ્સનો હશે બટ એક કિમિયો રોલ હતો તમારો તો આ ફિલ્મમાં તમારો લીડ રોલ છે તો એના માટે તમારે કંઈક મહેનત કરવી પડી હશે તમારા ઇમોશન્સ તમે જે રીતે કહો છો કે તમારે બહુ અલગ અલગ ઇમોશન્સ બતાવ્યા છે તો એનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે હવે આ ફિલ્મમાં મારું પાત્રનું નામ છે તિલુ જે આ પે એન્ડ યુઝની સાર સંભાળ રાખે છે એ ત્યાં જ રહે છે ત્યાં જ ખાય છે પીએ છે ઊંઘે છે એના ભાઈ સાથે રહે છે જેનું નામ છે સુંદર જેનું પાત્ર હેમાંગ શાહે બહુ જ અદ્ભુત રીતે ભજવ્યું છે તો તિલોક જે છે એ આ પ્રકારનું પાત્ર મેં આજ સુધી ક્યારેય કોઈ નાટકમાં કે ફિલ્મમાં ભજવ્યું નથી અને આ અનુભવ મને એવો મળ્યો છે કે એ મારા માટે જીવનભર માટેનું એક સંભાળણું બની ગયું છે કારણ કે બહુ જ જે અમે 45 દિવસ બરોડામાં શૂટ કર્યું છે અને અમે ઘરથી દૂર રહ્યા છે 45 દિવસ અને મોબાઈલ પણ અમે બહુ ઓછો વાપરતા હતા એટલે ત્યાં અમે લોકો અમારી જાતને ભૂલી ગયા હતા અને પાત્ર જ બની ગયા હતા એટલે હું તિલોક બની ગયો હતો હું માઇકલ નહોતો અને દીક્ષા છે એ દીક્ષા જયા બની ગઈ હતી હેમાંગ છે એ સુંદર બની ગયો હતો એટલે બધા પોતાના પાત્રમાં એટલા ઓતપ્રોત થઈ ગયા હતા અને
બીજી વાત છે તો પાત્રની મહેનત ની તો આમાં મારે બહુ જ ઓબ્વિયસલી ધ્યાન રાખવું પડ્યું, કારણ કે જ્યારે તમે એક ફિલ્મનું સેન્ટર કેરેક્ટર હો, મુખ્ય પાત્ર હો, ત્યારે ફિલ્મની એક એક જવાબદારી હોય છે તમારી, કે એ જવાબદારી મેં તમારે પાત્રને ન્યાય આપવાનો હોય છે. અને હિરોઇઝમ, જે તિલોકનું કેરેક્ટર છે એમાં હિરોઇઝમ બહુ છે, એટલે એ કેવી રીતે બતાવવું, કેવા એમાં તમારે બોડી લેંગ્વેજથી લઈને કેવા એક્સપ્રેશન આપવા, કેવો એટીટ્યુડ તમારે બતાવવાનો છે, અને જે આપણે નોર્મલ લાઈફમાં જે હીરો જોઈએ છે એ સખત હાઈટ બોડીવાળા હોય, એકદમ એમનો બહુ ગોરા રંગના હોય અને સ્ટાઇલિશ હોય, જે મારામાં એ પ્રકારના ગુણ, એટલે મારી બોડી પણ બહુ સામાન્ય છે, પણ એ તમે જો એ હિરોઇઝમ માટે જરૂરી જે વસ્તુ છે એ છે એટીટ્યુડ છે. જે બીજી બધી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણા બધા લોકો છે એવા કે જે તમને પ્રોપર હીરો નહીં લાગે, અનકન્વેન્શનલ લુક હશે એમનો, પણ એમણે પાત્ર ભજવ્યું હશે એ હિરોઇઝમ વાળું હશે અને એ એક્સેપ્ટન્સ થયું છે એમનું. તો હું આશા રાખું છું કે મારા પાત્રનું પણ એક્સેપ્ટન્સ થાય કરસનદાસ પેઢીમાં. ઓફકોર્સ થશે જ, તમે આટલી મહેનત કરી છે તો. બીજું એક કે તમારી ફિલ્મમાં જે કન્સેપ્ટ છે તો ક્યાંક એવું છે કે સ્વચ્છતા અભિયાન સાથે આ કન્સેપ્ટ જોડાયેલો હોય એવી કોઈ વસ્તુ તમે અંદર લઈને આવ્યા છો ખરા? સ્વચ્છ ભારત અભિયાન એક એવું અભિયાન છે કે જેની સાથે તો આપણે દરેક ભારતીય જોડાવું જોઈએ અને દરેક ભારતીય એને પોતાની એક એક આદત બનાવવી જોઈએ સ્વચ્છતાને, એવું માનવું છે મારું. પણ આ જે ફિલ્મ છે એમાં વાત જે છે એ મુખ્યત્વે માનસિક સ્વચ્છતાની, કે તમે પહેલા અંદરથી સ્વચ્છ થાઓ, તમારી અંદર જે પ્રકારની કોઈ પણ માણસ માટેની જે નેગેટિવિટી છે અથવા તો ડિસ્ક્રિમિનેશન છે, ભેદભાવ છે, એ ના રાખો, તમે માનસિક સ્વચ્છતા રાખો તો આપોઆપ બધું જ સ્વચ્છ થઈ જશે, થઈ જશે. થેન્ક યુ, તમે બહુ જ મોટી વાત લઈને આવ્યા છો, એનો મતલબ યસ યસ. જે તમારી પહેલી ફિલ્મ હતી છેલ્લો દિવસ, એમાં તમારો જે રોલ હતો નરેશનો, ફિલ્મમાં ઘણા બધા કલાકારો હતા પરંતુ તમારા કેરેક્ટરને લોકોએ બહુ જ પસંદ કર્યો હતો. FB પર, WhatsApp પર તમારા મેસેજીસ બહુ જ વાયરલ થયા હતા, તો તમે તમારા એ અંદાજમાં દર્શકોને કંઈક કહેવા માંગશો ખરા? એક્ચ્યુઅલીમાં જ્યારે હું નરેશનું પાત્ર ભજવતો હતો ત્યારે મને એવો અંદાજો ન હતો કે આ ફિલ્મને અને આ પાત્રને દર્શકો આટલો બધો પ્રેમ આપશે, પણ એ પ્રેમ જોઈને હું પોતે અભિભૂત થઈ ગયેલો, એટલે એ પાત્ર મારા હૃદયની બહુ નજીક છે. તો એનો એક સંવાદ હું તમને સંભળાવું. અરે પરમ મિત્રો, અમો તમોને અમોના હૃદયના તાલબદ્ધ થનગટતા ધબકારાથી એટલી જ વાત જણાવવા માંગીએ છીએ કે તમોએ અમોને તમોની સ્મૃતિમાં વાગોળ્યા હશે કે નહીં એની તો અમને જાણ નથી, પણ અમોએ તો તમોને અમોની સ્મૃતિમાં જબરજસ્ત વાગોળ્યા હતા અને એટલા માટે જ તમારા પ્રેમથી પ્રેરાઈને અમો એક નવી પિક્ચર લઈને આવી રહ્યા છે જેનું નામ છે કરસનદાસ પી એન્ડ યુઝ. અને આ પિક્ચરમાં એકદમ જુદો ડિફરન્ટ રોલ છે મારો અને એ પાત્રનું નામ છે તિલોક, અને તિલોક તો આવી જ ભાષામાં વાત કરે છે અને લવ સ્ટોરી છે અને લવ સ્ટોરી પાછી શૌચાલયમાં છે, એટલે આવું પિક્ચર તમે આમ જોયું નહીં હોય એટલે હું ગેરંટી મારીને કહું છું કે આ પિક્ચર જોવા તમે જજો. 19મી મે ના રોજ આ રિલીઝ થાય છે, તો તમે જોવા જજો, તમારી આખી ફેમિલી લઈને, વેકેશન છે એટલે તમારા ગર્લફ્રેન્ડ હો, બોયફ્રેન્ડ હો, તમારા ટ્યુશન ના ટીચર ને પંચર કરાવશો એ ભાઈ, અને જ્યાં ફરવા જાવશો એ ભાઈ, તમે જ્યાંથી ચોકલેટો ખાવશો એ અંધાય લોકોને જોવા જોડે લઈ જજો, અને આ પિક્ચરમાં તમને મજા આવવાની છે, તમે બે વાર પિક્ચર જોશો એવું મારું માનવું છે. અને તમારા હંધાઈનો ખૂબ ખૂબ આભાર, તમે જે પ્રેમ આપ્યો છે અહીં અને જે પ્રેમ આપવાનો છે એના માટે એડવાન્સમાં થેન્ક યુ. થેન્ક યુ. દીક્ષા, તમે આ પહેલા આની પહેલા કોઈ બીજી પિક્ચરમાં કામ કરેલું છે કે કોઈ થિયેટરમાં કે કંઈક કામ કરેલું છે ખરું? કે આ તમારી પહેલી જ ફિલ્મ છે? તમાર કોલે ચાર આવશો હવાર વેલા. હારું, તો બને તો 9 વાગે પછી આવજો. હારું, જે રીતે આપણે સાઉથની ફિલ્મો તરફ જઈએ, જો નજર નાખીએ કે લોકો પ્રાદેશિક ફિલ્મોને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે બોલિવૂડ કરતાં પણ વધુ, આપણે પણ ઘણી સારી મૂવીઝ બનાવી છે પણ હજુ અહીંયા એ ટ્રેન્ડ નથી આવ્યો કે એપ્રોચ નથી મળતો, તો એની પાછળ તમને કોઈ રીઝન લાગે છે કે શું ખૂટે છે અહીંયા જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એવું? તમે બહુ સારો સવાલ પૂછ્યો છે કેતન.
એક્ચ્યુઅલી માં હમણાં એક ફિલ્મ આવી બાહુબલી પાર્ટ 2 જેણે લગભગ બોક્સ ઓફિસ નો બધા જ રેકોર્ડ્સ તોડી નાખ્યા. હવે આ ફિલ્મ જે છે એ શરૂઆતમાં જ્યારે બાહુબલી પાર્ટ 1 બન્યું ત્યારે એક પ્રાદેશિક ફિલ્મ હતી. એક્ઝેક્ટલી. પણ પછી હિન્દીમાં ડબ થઈ અને પછી એને સખત લોકપ્રિયતા મળી. તો આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી પણ પ્રાદેશિક ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ છે, એટલે અહીંયા પણ આપણી પાસે પણ એવી ઘણી બધી વાર્તાઓ છે કે જે એક નેશનલ લેવલ ઉપર પણ નહીં, બલ્કિ હું તો કહું છું કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ સક્સેસફુલ બધા રેકોર્ડ્સ તોડી શકે એવી વાર્તાઓ આપણે અહીંયા પણ પડી છે. પણ આપણને જરૂર છે એવા સારા એવા ફિલ્મમેકર્સની કે જે આ બધી વાર્તાઓને દર્શકો સુધી લઈ જાય અને એ એમાં કંઈક નવું હોય અને કંઈક એમાં ગુજરાતી પણ હોય અને સાથે સાથે ગુજરાતીપણાની સાથે કંઈક એવું વાત હોય કે જે બહુ યુનિવર્સલ હોય કે જેનાથી બધા જ લોકો કનેક્ટ થઈ શકે. અને હું માનું છું ત્યાં સુધી કે જો દરેક વર્ષે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને 5 હિટ ફિલ્મ મળે ને તો 100% આપણું ભવિષ્ય પણ, આપણી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું ભવિષ્ય પણ એવું જ છે કે જે સાઉથની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે કે મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે કે બીજી બંગાળની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, ત્યાં જે પ્રકારનું કામ થાય છે એવી ફિલ્મો આપણે ત્યાં પણ બનશે. પણ દર વર્ષે 5 મિનિમમ હિટ ફિલ્મો આપણે ત્યાં મળવી જોઈએ અને એના માટે આપણા ફિલ્મ મેકર્સે, આપણા કલાકારોએ કંઈક ને કંઈક નવું, કંઈક ને કંઈક એવું કે જે સ્પર્શી જાય, લોકોના હૃદયને સ્પર્શી જાય એવી વાર્તાઓને, એવો અભિનય ને એવી સિનેમેટોગ્રાફી, એ પ્રકારની ફિલ્મો આપણે બનાવવી જોઈએ. તો જ જો એક સફળ ફિલ્મોની આપણે કોપી કરતા રહીશું અને એના જેવી જ બીજી ફિલ્મો બનાવતા રહીશું તો પછી મને નથી લાગતું કે આપણું ભવિષ્ય બહુ ઉજળું પડે. આપણે કંઈક નવું, કંઈક કંઈક ઇનોવેટિવ, કંઈક સ્ટીરિયોટાઈપ બ્રેક કરતા હોય એવું કરતા રહીશું તો આપણી આપણું જે ભવિષ્ય છે એ બહુ ઉજળું. એટલે જ્યાં જ્યાં પણ કુદરતી હાજતની પ્રક્રિયાઓ થતી હોય ત્યાં આપણે રિલીઝ કરવાનો ટ્રાય કરીએ. અત્યારે આટલું છે એટલે વર્લ્ડ વાઇડ લકી. યસ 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 યસ. ઓકે માઇકલ એન્ડ દીક્ષા, તમને બંનેને તમારી આ ફિલ્મ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થેન્ક યુ સો મચ. દર્શક મિત્રો, કરસનદાસ પેન યુઝ ફિલ્મ હું તો 19મી મે જોવા જવાની છું, કારણ કે હસવાની મને ખૂબ જ ઈચ્છા છે. હું આતુરતાથી રાહ જોઈ રહી છું કે આ ફિલ્મ ક્યારે આવે. તમે પણ આ ફિલ્મ જોવા જરૂરથી જજો અને સિનેમાઘરોમાં પ્લીઝ આ ફિલ્મ ઘરે ના જોશો. ખૂબ હસવું હોય, આનંદ લૂંટવો હોય તો જજો સિનેમાઘરોમાં. તો દર્શક મિત્રો, કેવું લાગ્યો આજનો અમારો આ કાર્યક્રમ? જો તમે પણ તમારી કોઈ માહિતી કે પ્રોડક્ટ નમસ્તે અમદાવાદમાં દર્શાવવા ઈચ્છતા હો તો નોંધી લો અમારું સરનામું. અમારું સરનામું છે 16x4 એલ કોલોની, સહજાનંદ કોલેજ પાસે, નહેરુ નગર. અમારો મોબાઈલ નંબર છે 9825039590. તો મિત્રો, ફરી મળીશું આજ ચેનલ ઉપર આજ સમય. ત્યાં સુધી નમસ્તે અમદાવાદ. નમસ્તે અમદાવાદ. નમસ્તે અમદાવાદ. શહેર તણી માહિતી લાવે કરતા વાત મજાની, કલા જ્ઞાન ની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાક્ય વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ. નમસ્તે અમદાવાદ. હર શહેર તણી માહિતી લાવે કરતા વાત મજાની, કલા જ્ઞાન ની વાતો કરતા બને રાત દીવાની. ના કોઈ ટેન્શન, ના કોઈ પેન્શન, ના વાત કે વિવાદ. આ છે નમસ્તે અમદાવાદ.